हेलो फ्रेंड्स, हवे आजे आजे आ ऑनलाइन लेक्चर नी अंदर आपणे आ फर्स्ट लेक्चर नी अंदर शीखवा जई रह्या छीए एकाउंटन्सी नु भाग 1 नु फर्स्ट चेप्टर भागीदारी विषय प्रवेश। बिल्कुल इजी चेप्टर छे, एकदम इजी चेप्टर छे। बोर्ड नी अंदर आ चेप्टर मां 4 मार्क्स नु आवे छे अने आ 4 मार्क्स क्यांथी तो आपणे पेपर नी अंदर जे सेक्शन 1 आवे छे एनी अंदर प्रश्न 1 नी अंदर 1 मार्क्स नो एमसीक्यू आवे छे। पछी सेक्शन सी नी अंदर जीए तो 1 दाखलो आवे छे 3 मार्क्स नो। कुल 4 मार्क्स नो आ चेप्टर छे। 4 मांथी 4 मार्क्स आवी शके छे, एक पण मार्क्स जाय एवो नथी। विचारीए तो लगभग एकाउंटेंसी ना बधा चेप्टर एवा छे के एक पण मार्क्स ना जाए। टूंकमां 100 मांथी 95 आरामथी आवे एवुं छे। पण एकदम ध्यानपूर्वक ज्यां ज्यां प्रॉब्लम होय त्यां आ चेप्टर अहींया आपणे पूरुं करीशुं, चलावीशुं। चलाव्या पछी प्रॉब्लम होय तो विडियो लेक्चर मोकलीशुं। तो 3-4 વાર વિડિયો જોઈએ તો જેમ પિક્ચર 3-4 વાર જોઈએ એમ ડાયલોગ સાથે યાદ રહી જાય એવી રીતે નોટ પેન લઈને બેસવાનું છે। એક એક મુદ્દા નોટ કરવાના છે, કારણ કે જે 7 ચેપ્ટર છે, 7-7 ભાગીદારીના એની અંદર આ ચેપ્ટરની અંદર બધો જ સાર આપેલો છે। એટલે ખાસ ધ્યાનથી સાંભળજો, નોટ પેન લઈને બેસજો, કારણ કે આ ડિટેલમાં કોઈ ટીચર અમદાવાદ ને ગુજરાતના જતા નથી આટલું ડિટેલમાં આટલું પરફેક્શન સાથે। એટલે આપણે એકાઉન્ટન્સી 12મા ધોરણ પછી બી કોઈ પ્રોફેશનલ કોર્સ કરવો હોય તો ડિટેલ એની સમજ હોવી જોઈએ। કારણ કે આમ જોવા જોઈએ તો એક એમસીક્યુ છે, 3 દાખલા, એક દાખલો છે 3 માર્ક્સનો। તો જો માર્ક્સ ની રીતે જોઈએ તો એ આરામથી 4 માર્ક્સ લઈ શકીએ, પણ ડિટેલમાં એટલા માટે કે બધા જ ચેપ્ટરનો સાર આમાં આપેલો છે। હવે ખાસ આપણે વાત કરીશું બાળકો, આ ચેપ્ટર એટલું ડિટેલમાં એટલા માટે સમજાવવાનું છે કે બેઝિક છે આ ચેપ્ટર। બરાબર સમજશો તો આગળના બધા જ ચેપ્ટર તમારા માટે બહુ જ ઈઝી થઈ જશે બાળકો। એક એક પોઈન્ટ ડિટેલમાં જઈશું આપણે અને ગેરંટી સાથે હું કહું છું કે આ લેક્ચર પછી આ ચેપ્ટર તમને મોઢે થઈ ગયું હશે, ફરીથી વાંચવાની જરૂર। એન્ડ સુધી લેક્ચર ધ્યાનથી જોશો, ઘરે વાંચવાનું બહુ જ ઓછું થઈ જશે ધ્યાનથી જોશો તો। તો ચલો આપણે શરૂઆત કરીએ, ખાસ કે નોટ પેન લઈને મારી સાથે આ મોબાઈલ યા લેપટોપ જેના બી એક એક મુદ્દા લખતા જશો બરોબર। હવે આપણે ખાસ આગળ જઈશું કે ભાગીદારી એટલે શું, તમારી સ્ક્રીન ઉપર હશે પણ એ પહેલા આપણે 11મા ધોરણની અંદર એકાંકી પેઢી વિશે આપણે ભણી ચૂક્યા છીએ। એ શીખતા પહેલા એ ખબર હોવી જોઈએ કે એક જ વ્યક્તિગત માલિકીની પેઢી એટલે શું। તમે ઓલરેડી 11મા ધોરણમાં ભણ્યા છો કે એક જ વ્યક્તિગત માલિકીની પેઢી, થોડુંક મિનિંગ આપણે સમજી લઈએ તો આપણે માટે ભાગીદારી સમજવું ખૂબ જ ઈઝી થઈ જશે। ધોરણ 11માં એકાંકી પેઢી એક ઉદાહરણ દ્વારા સમજીશું આપણે તો તમને વધારે જલ્દી ખ્યાલ આવી જશે। એકાંકી પેઢીમાં એક છે રાજુભાઈ, અને રાજુભાઈ વેજીટેબલનો બિઝનેસ કરે છે, એટલે કે તેમની શાકભાજીની દુકાન છે। આ શાકભાજીની દુકાન રાજુભાઈ ચલાવે છે, તેનો મતલબ શું થયો બાળકો? નફો થાય તો પણ રાજુભાઈનો, ખોટ થાય તો પણ રાજુભાઈની, ખર્ચો થાય તો પણ કોનો? રાજુભાઈનો, અને આવક થાય તો પણ કોની? રાજુભાઈની। તો બાળકો એનો મતલબ શું છે?
एकज व्यक्ति राजूभाई बिजनेस करी रहा छे एटले बधुज जोखम बधोज नफो नुकसान कोण भोगवशे? कोण भोगवशे बाळको? एज राजूभाई भोगवशे। आ वात हती एकज व्यक्तिगत मालिकीनी पेढ़ी एटले एकांकी पेढ़ी। हवे आगळ आपणे समजीशुं ज्यारे धोरण 11 मानी वात हती, धोरण 12 नी अंदर आखो पहेलो भाग भागीदारी पेढ़ीनो छे बाळको। तो हवे डिटेल मां समजीए कि भागीदारी पेढ़ी एटले शुं। नानकडुं एक्जाम्पल लईए पछी आपणे चेप्टर नी शरूआत करीए। बाळको बे मित्रो छे, अजय अने विजय बन्ने भेगा मळीने कंईक विचार करे छे के आपणे बन्ने मळीने कंईक बिजनेस करीए। एनो मतलब शुं थयो बाळको? हवे बन्ने भेगा थया छे तो बन्ने थोड़ी थोड़ी मूडी भेगी करशे अने ए मूडी थी बन्ने जण शुं करशे? बिजनेस करशे। एनो मतलब अजय अने विजय बन्ने शुं बन्या? भागीदार बन्या। तमे इजीली समझी सको छो, बे जण बिजनेस करी रह्या छे, एक जण नहीं। जो एक जण बिजनेस करतो होय तो शुं कहेवाय? एकांकी व्यक्ति नी पेढ़ी। ज्यारे अहीं बे जण छे तो शुं कहेवाशे? बन्ने भागीदार थया। आने आपणे कहीशुं भागीदारी। बन्ने बिजनेस करशे एनो मतलब शुं? तेनो मतलब शुं? नफो थाय तो पण कोनो? अजय अने विजय नो। खोट थाय तो पण कोनी? अजय अने विजय नी। नुकसान थाय तो पण कोनू? अजय अने विजय नी। आवक थाय तो पण कोनी? अजय अने विजय नी। बाळको अहींया अजय अने विजय भेगा थईने बिजनेस करी रह्या छे, एनो मतलब जवाबदारी होय के नफो, बन्ने वस्तु बन्ने वच्चे वहेंचाई जशे। एनो मतलब नफो पण वहेंचाई जशे, नुकसान पण वहेंचाई जशे। आगळ वधीए तो एटले बाळको भागीदारी नी अंदर भागीदारी एक्ट छे, एक कायदो छे, अने ए छे के भारतीय भागीदारी कायदो 1932 नो। एनो मतलब भागीदार ने लगता जेटला पण रूल्स रेग्युलेशन छे ए बधा क्या कायदा मां आवे छे बाळको? भारतीय भागीदारी कायदो 1932 मां आवे छे। कई तारीखे? 1 ઓગસ્ટ, એટલે 1 ઓગસ્ટ 1932 થી આ કાયદો અમલમાં આવ્યો છે। આ વસ્તુ ઝીણી વસ્તુ એટલા માટે મગજમાં રાખવાની કે 1 માર્ક્સ નો MCQ આવે છે, બરોબર છે? તો અમલમાં આવ્યો આ કાયદામાં કુલ કેટલી કલમો છે? 74 કલમો છે, અને તેમાંથી કલમ નંબર 4 માં ભાગીદારીનો અર્થ અને વ્યાખ્યા આપેલ છે દોસ્તો। એ તમારી ચોપડીની અંદર ઓલરેડી છે। વ્યાખ્યાને ડિસ્કસ કરીએ બાળકો, વ્યાખ્યા બહુ જ ઈઝી છે। આ વ્યાખ્યાને મેં કુલ 4 ભાગમાં ડિવાઈડ કરી છે દોસ્તો। એ કઈ કઈ રીતે એ આપણે થોડી સમજી લઈશું જેથી તમને ઈઝીલી યાદ રહી જાય। તો ચલો શરૂ કરીએ। ભારતીય ભાગીદારી કાયદો 1932 ની કલમ 4 મુજબ ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા તેમનામાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા કા તો બધા ભેગા મળીને કા તો તેમાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા ભાગીદારી વચ્ચે એવી વ્યક્તિનો વચ્ચેનો સંબંધ છે
કે જેઓ બધા દ્વારા અથવા તેમાંથી એક વ્યક્તિ દ્વારા વાતા ધંધાનો નફો વેચવા સંમત થયા હોય. દોસ્તો એકદમ સિમ્પલ ડેફિનેશન છે, રિપીટ કરું છું. ભારતીય ભાગીદારી કાયદો 1932 ની કલમ 4 મુજબ જેમાં આપી છે કે જેઓ બધા દ્વારા ભેગા મળીને કા તો કોઈ એક વ્યક્તિ દ્વારા ભાગીદારી વચ્ચે એવી વ્યક્તિ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા અથવા તેમાંથી કોઈ એક વ્યક્તિ દ્વારા ચલાવતા ધંધાનો નફો વહેંચવા સંમત થયા હોય. આ સિમ્પલ ડેફિનેશન છે દોસ્તો. ભાગીદારી એટલે શું એ ખાસ આપણે અહીંયા સમજીશું, કારણ કે આખો પહેલો પાર્ટ આપણો ભાગીદારી ઉપર છે. એટલે ભાગીદારી શું છે એ સમજવું બહુ જ જરૂરી છે. અજય અને વિજય વાત કરતા હતા. અજય પોતે ભાગીદાર કહેવાય અને વિજય પણ પોતે શું કહેવાય? ભાગીદાર કહેવાશે કે નહીં? દોનો ભેગા મળીને હાથ મિલાવે અને બિઝનેસ ચાલુ કરે, મૂડી લઈને, તો ભાગીદાર. અને બંને આ ભાગીદાર છે તો બંનેની પેઢીને શું કહેવાય દોસ્તો? સંયુક્ત રીતે શું કહેવાશે? ભાગીદારી પેઢી. બાળકો અહીંયા જે કઈ પણ ધંધો કરવાનો છે તે કાયદેસરનો ધંધો કરવાનો છે, કોઈ કાય ગેરકાયદેસર ધંધો થતો નથી. આપણે એવું જ વિચારીને આ ચેપ્ટર સમજીશું કે આખા બધા જ ચેપ્ટર સમજીશું કે આપણે પોતે જ ભાગીદારી બરોબર. હવે સિમ્પલ ભાગીદારી પેઢીના લક્ષણો સમજીશું, બહુ જ અગત્યનું છે. લક્ષણોની અંદર પહેલો પોઈન્ટ છે કરારનું અસ્તિત્વ. કરાર એટલે કોન્ટ્રાક્ટ, એગ્રીમેન્ટ. કરાર બે પ્રકારના હોય બાળકો, એક મૌખિક કરાર, બીજો લેખિત કરાર. બધા ભાગીદાર મૌખિક કરાર કરે તો પણ ચાલશે, સાઇન કરીને કોન્ટ્રાક્ટ કરશે તો પણ ચાલશે. બાળકો આપણને ખબર છે મૌખિક અને લેખિત બંનેમાંથી કયો કરાર સારો કહેવાય? તો લેખિત કરાર સારો કહેવાય. લેખિત કરાર એક પ્રૂફ હોય છે, એટલા માટે લેખિત કરાર વધુ યોગ્ય છે. સેકન્ડ પોઈન્ટ છે નફાનો હેતુ. બાળકો અહીંયા દરેકને ખબર છે કે કોઈ પણ ભાગીદારી પેઢી નફાના હેતુથી જ કરવામાં આવે છે. ભાગીદારી પેઢી પણ નફાના ઉદ્દેશથી જ સ્થાપવામાં આવે છે, એટલે ધંધાનો હેતુ નફાનો હોય છે. બાકીનું ડિટેલમાં દાખલામાં જોઈશું કે નફા નુકસાનનું પ્રમાણ કઈ રીતે વહેંચવું એના વિશેની ડિટેલમાં આપણે વાત કરીશું. આગળ હમણાં જ કહ્યું મેં ભાગીદારી પેઢી એક કાયદેસરનો ધંધો છે, ગેરકાયદેસરનો ધંધો કરી શકાય નહીં. આ સારું કહેવાય કે લીગલ બિઝનેસ કરવા માટે જ ભાગીદાર ભેગા થાય છે, એકદમ સારામાં સારી વાત કહેવાય. તે માટે ભાગીદારી પેઢી હોવી જોઈએ. અહીંયા ઇલીગલ બિઝનેસ આવકાર્ય માટે જ એગ્રીમેન્ટ થાય છે દોસ્તો. એ સિવાય એક આગળનો નેક્સ્ટ પોઈન્ટ, ચોથો પોઈન્ટ છે એકબીજાના એજન્ટ ભાગીદારો કહેવાય. એના વિશેની થોડી ચાર એક બે લીટીમાં વાત કરી લઉં કે બાળકો અહીંયા એકથી વધારે વ્યક્તિઓ કામ કરે છે ભાગીદારી પેઢીમાં. એનો મતલબ બધાના વિચાર કેવા હશે? અલગ અલગ હશે. બધા વચ્ચે ઝઘડો થઈ શકે છે, બધા વચ્ચે મતભેદ થઈ શકે છે. આવું ટાળવા માટે દરેક ભાગીદાર એકબીજાનો શું કહેવાશે? એજન્ટ કહેવાશે. એજન્ટ મતલબ એક ભાગીદારની વાત બીજા ભાગીદારે માનવી, અમલમાં મૂકવી અને પછી ફાઇનલ ડિસ્કશન લેવાશે. દોસ્તો મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે સભ્ય સંખ્યા. બાળકો મોસ્ટ આઈએમપી, વેરી મસ્ટ મોસ્ટ આઈએમપી, આ બહુ જ અગત્યનું છે. એમસીક્યુ માટે બી અગત્યનો પોઈન્ટ છે. ભાગીદારી પેઢીની અંદર ઓછામાં ઓછા બે
ભાગીદારીની પેઢીની અંદર ઓછામાં ઓછા બે સભ્યો તો હોવા જ જોઈએ, તો જ ભાગીદારી પેઢી બને. આ તો સિમ્પલ છે, બધાને ખબર છે. બે સભ્યો, ઓછામાં ઓછા બે સભ્યો ભાગીદારી પેઢીની અંદર હોવા જોઈએ. વધુમાં વધુ કેટલા જોઈએ? આપણી બુક્સ ની અંદર, આપણી ચોપડી ની અંદર બે આંકડા, વધુમાં વધુ સભ્યો 50 અને 100. મિત્રો ધ્યાનથી સાંભળજો બાળકો, કંપની ધારા 2013 મુજબ, કંપની ધારા 2013 મુજબ 464 મુજબ વધુમાં વધુ કેટલી સંખ્યા હોવી જોઈએ? 100 હોવી જોઈએ. કંપની ધારા 2013 ની વાત કરું છું, ધ્યાન રાખજો બાળકો. પણ આ વસ્તુ જૂની છે બાળકો, આ વસ્તુ 2013 માં 100 સંખ્યા હોવી જોઈએ, આ વસ્તુ જૂની છે. જ્યારે કંપની દ્વારા 2014 ની અંદર નવો નિયમ આવ્યો, નવો નિયમ આવ્યો છે, નવા નિયમ નંબર 10 મુજબ ભાગીદારી પેટીની અંદર વધુમાં વધુ 50 સભ્યો હોવા જોઈએ. ધ્યાન રાખજો, 2013 મુજબ 100, 2014 મુજબ 50. એનો મતલબ બાળકો મિનિમમ 2 સભ્યો, વધુમાં વધુ 50. વેરી મસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, આ એમસીક્યુ માટે પૂછાઈ શકે છે કે વધુમાં વધુ કેટલા હોય અને ઓછામાં ઓછા કેટલા હોય. એ વખતે ધ્યાન રાખવાનું, ઓછામાં ઓછા ખબર પડે કે 2 સભ્યો, વધુમાં વધુ કંપની દ્વારા 2014 ની વાત કરીએ તો 10 નિયમ નંબર 10 મુજબ 50 સભ્યો. આટલું ખાસ ધ્યાનથી રાખશું. આગળનો નેક્સ્ટ પોઈન્ટ છે અમર્યાદિત જવાબદારી. પેઢીની અમર્યાદિત જવાબદારી ધ્યાનથી સાંભળજો બાળકો. પેઢીની અંદર દરેક ભાગીદારની જવાબદારી કેવી હોય છે? અમર્યાદિત, અનલિમિટેડ. એનો મતલબ શું? માની લો કે પેઢીનું નુકસાન 10 લાખ છે, કોઈ પણ પેઢીનું નુકસાન 10 લાખ છે, તો પેઢી દરેક મિલકતો વેચી દીધી પેઢીની, અને પેઢી પાસે 7 લાખ રૂપિયા આવ્યા. પેઢી વેચી દીધી, પેઢી વેચાણના રૂપિયા 7 લાખ આપણી પાસે આવ્યા. એનો મતલબ કે પેઢીનું નુકસાન 10 લાખ હતું, તેમાંથી 7 લાખ આપણે ચૂકવવામાં આવશે, અને પેઢીમાંથી ચૂકવવામાં આવશે આ 7 લાખ. ને ખૂટ્યા કેટલા? 3 લાખ. 10 લાખ માંથી 7 લાખ ચૂકવ્યા એટલે 3 લાખ બચ્યા. એનો મતલબ કે 3 લાખ નહીં ચૂકવવાના, ચાલશે? ના, નહીં ચાલે. એ 3 લાખ ભાગીદાર પોતાના પર્સનલ મિલકત વેચીને પણ ચૂકતે કરવા પડશે. પોતાની પર્સનલ મિલકત એટલે કે પોતાનું ઘર બી વેચવું પડે, સમય આવે ત્યારે પોતાની ગાડી પણ વેચવી પડશે. ટૂંકમાં પોતાના નામે હોય તેવી મિલકત વેચીને પણ ભાગીદારી પેઢીનું દેવું ચૂકતે કરવું પડશે. આ માટે કહેવામાં આવે છે કે ભાગીદારી પેઢીમાં ભાગીદારીની જવાબદારી અમર્યાદિત છે. દોસ્તો, બહુ જ અગત્યનો આ છે ભાગીદારી કરારનામું. બાળકો, ભાગીદારી કરારનામું એ એવો દસ્તાવેજ છે કે એ એગ્રીમેન્ટ છે. આની અંદર દરેક પોઈન્ટ આવી જાય છે, 14 પોઈન્ટ આવે છે ભાગીદારી કરારનામામાં. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે વાત કરી હતી કે કરાર 2 પ્રકારનો હોઈ શકે છે. કેવો? એક લેખિત કરાર અને બીજો મૌખિક કરાર. એકદમ સિમ્પલ ડેફિનેશન, ભાગીદારો વચ્ચે, કોની વચ્ચેના? કે ભાગીદારો વચ્ચેના લેખિત કરારને ભાગીદારી કરારનામું કહે છે. સિમ્પલ ડેફિનેશન, ભાગીદારો વચ્ચેના કરાર, લેખિત કરારને ભાગીદારી કરારનામું કહે છે. એકદમ સિમ્પલ, ભાગીદારો વચ્ચેના લેખિત કરારને શું કહેવાય? ભાગીદારી કરારનામું. એનો મતલબ જો ભાગીદારી
करार मौखिक हसे ये करारनामु कहवासे नहीं। कंपलसरी लेखित करार ज होवो जोईए तो ज आपणे भागीदारी करारनामु कही शकीशुं। करारनामु करवाना फायदा कया कया होई शके? करारनामु केम करवुं पड़े? भविष्यनी अंदर भागीदारो वच्चे कोई गैरसमज कोई मतभेद उभा थाय तो एनो सोल्यूशन लावा माटे लिखित करारनामु करे तो लिखित करारनामु करेलू हसे तो तेमाथी जोईने जे कोई पण सोल्यूशन तरत ज आवी शके छे। पण जो करार मौखिक हसे तो ऑन दी स्पॉट सोल्यूशन आवी शकतुं नथी। एटला माटे लेखित करार वधु इच्छा योग्य छे। हवे विद्यार्थी मित्रों आपणे वात करशुं के भागीदारी करारनामानी अंदर कई कई वस्तुओ कई कई बाबतोनो समावेश करवामां आवे छे। एकदम सिंपल छे, आज पॉइंट कारे परीक्षामां पूछाता नथी। केम के आ चेप्टर नी अंदर मात्र एक एमसीक्यू आवे छे, 3 मार्क्स ना दाखला आवे छे, एक दाखलो आवे छे। परंतु जई रह्या छीए के केम के આગળના બધા જ ચેપ્ટર નું આ બેઝિક છે। જો બેઝિક આવડતું હશે તો આગળના બધા જ ચેપ્ટર ની અંદર તમારી માટે એકદમ ઈઝી બધા ચેપ્ટર થઈ જશે। તો ચાલો શરૂ કરીએ કે આની અંદર પહેલો પોઈન્ટ છે ભાગીદારી કરારનામાનું પહેલો પોઈન્ટ ભાગીદારીની વિગત। જો ભાગીદારી કરારનામું કોને કહેવાય, એગ્રીમેન્ટ કોને કહેવાય, શોર્ટમાં તમારા પેરેન્ટ્સને પૂછશો તો એ ખબર પડશે કે કોઈ ભી ભાગીદારો ભેગા થાય તો ભાગીદારી ડીડ ભી બનાવવું પડે, એટલે ભાગીદારી કરારનામું કહેવાય। અને એ ભાગીદારી કરારનામાની અંદર બાળકો કઈ કઈ વિગતો અને કઈ કઈ વસ્તુઓ આવે છે? તો પહેલો પોઈન્ટ આવે છે ભાગીદારી વિગત ભાગીદારોની, કે આ પહેલો પાર્ટ આખો ભાગીદારો ઉપર છે, તો ભાગીદાર વિશે ડિટેલ સમજવું જરૂરી છે। તો ભાગીદારોની વિગતની અંદર શું આવશે? ભાગીદાર છે તેઓના નામ શું છે, તેઓના સરનામા શું છે, તેઓ ક્યાં રહે છે, ઇન શોર્ટ કે ભાગીદારની પર્સનલ વિગતો ક્યાં આવશે? ભાગીદારોની વિગતની અંદર સમાવેશ કરવામાં આવશે। એટલે કે જેટલા પણ ભાગીદાર હશે તે બધાના નામ અને સરનામા એટલે કે એડ્રેસિસ બધું જ ભાગીદારોની વિગતમાં આવશે। પોઈન્ટ નંબર 2 બાળકો પેઢીની વિગત જેમ કે ભાગીદારની વિગત છે એમ બાળકો શેની વિગત લખવાની છે? પેઢીની વિગત, મતલબ કે પેઢીનું નામ શું છે, શું રાખ્યું છે નામ, એની ઓફિસનું સરનામું શું છે, જેમ ભાગીદારોના રહેઠાણ હોય એમ પેઢીની કોઈ ઓફિસ છે તો તેનું સરનામું પણ આવશે, એની અંદર લખવું પડશે ભાગીદારો। પોઈન્ટ નંબર 3 ધંધાનો પ્રકાર। ભાગીદારી પેઢી ખબર છે કે આપણે ધંધો કરવા માટે જ અસ્તિત્વમાં આવ્યા છે, તો કયા પ્રકારનો બિઝનેસ કરી રહ્યા છે એ પણ મેન્શન કરવાનું હોય છે, કે ટ્રેડિંગ બિઝનેસ છે કે મેન્યુફેક્ચરિંગ બિઝનેસ છે કે કોઈ ઓક્યુપેશન છે, એની વિગત આપણે તેની અંદર લખવાની છે બાળકો। પોઈન્ટ નંબર 4 તો ભાગીદારીનો આરંભ એટલે કે કઈ તારીખથી ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવવાની છે, એનો મતલબ કે આપણે ડેટ મેન્શન કરવાની છે કે આપણે આ તારીખથી અમે ભાગીદારો ભેગા મળીને ભાગીદારી પેઢી શરૂ કરવા જઈ રહ્યા છીએ। બાળકો આ પોઈન્ટ આપણે પૂરો કરવાનો છે ભાગીદારી કરારનામું, એટલે જેટલા બી બાળકો જોઈન્ટ થયેલા છીએ આ જ લિંક થી જો મીટિંગ હમણાં પૂરી થઈ જશે 40 મિનિટ ની અંદર કરાર મારે, એટલે નેક્સ્ટ માંથી મૂડી ખાતા લઈ શકીએ અને આગળ દાખલાનું સ્ટાર્ટિંગ થઈ જાય, આપણો ટાઈમ બગડે નહીં, એટલા માટે ફરી તરત રીજોઇનિંગ થઈશું જેટલા બી બાળકો છે, જ્યાં બી મીટિંગ આપણી ટ્રેનિંગ પૂરી થાય
એ આપણે બધા જ ફરીથી રીજોઇનિંગ કરીશું, કારણ કે બહુ જ અગત્યનો પોઈન્ટ છે. હા હલો, અત્યારે ચાલુ જ છે, જ્યારે બી પતશે એટલે આપણે રીજોઇન થઈશું. હાલ આપણે રેગ્યુલર જોઈએ છે. અને આ મૂડી, મૂડી બહુ જ અગત્યનો પોઈન્ટ છે બાળકો. 11મા ધોરણમાં પારિભાષિક શબ્દોમાં મૂડી વિશે આપણે સમજી ચૂક્યા છીએ. ઓલરેડી તમે ભણેલા ભણી ગયા છો કે મૂડી એટલે શું અને મૂડી કોને કહેવાય. હું તમને અહીંયા થોડું આપણે ડિટેલમાં લઈ જઉં છું. બહુ સિમ્પલ કોન્સેપ્ટ છે, ધ્યાનથી સાંભળશો. કોઈ પણ ભાગીદાર ધંધામાં જોડાશે તેને શું લાવવું પડશે? મૂડી લઈને આવવું પડશે. કોઈ પણ ભાગીદાર ધંધામાં જોડાશે તો એને મૂડી લઈને આવવું પડશે. પણ બાળકો, દરેક ભાગીદારે મૂડી કેટલી લાવવી તેનું પ્રમાણ નક્કી હોતું નથી. એક્ઝામ્પલ, ધારો કે એ, બી અને સી ત્રણ ભાગીદાર છે અને ધંધાની અંદર જોડાય છે. ભાગીદાર એ 10,000 મૂડી લાવે છે, ભાગીદાર બી 8,000 મૂડી લાવે છે અને ભાગીદાર સી એક પણ રૂપિયો લાવતો નથી દોસ્તો. તો પણ વગર મૂડીએ ભાગીદારીથી ધંધામાં જોડાઈ શકે છે. પણ એના માટે ભાગીદાર એ અને બી ને પ્રોબ્લેમ ના હોવો જોઈએ. તો આપણે ભાગીદાર એ અને બી ને પ્રોબ્લેમ ના હોય તો આપણને બી કોઈ પ્રોબ્લેમ નથી. એનો મતલબ કે મૂડી વગર પણ ભાગીદાર ધંધાની અંદર જોડાઈ શકે છે અને કેટલી મૂડી લાવી એનું કોઈ પણ પ્રમાણ નક્કી કરેલું હોતું નથી. ભારતીય ભાગીદારી કાયદાની અંદર આની કોઈ જોગવાઈ છે જ નહીં બાળકો. મૂડી બે પ્રકારે હોય. કઈ કઈ પ્રકારે મૂડી? એક મિનિટ, સ્લાઇડ ચેન્જ કેમ નથી થતી? સોરી બાળકો, એક જ મિનિટ. તો આગળ મૂડી બે પ્રકારે હોય શકે. નેક્સ્ટ કર ભવ્ય, નેક્સ્ટ કર. ઓકે, ભાગીદારી બે પ્રકારે હોય શકે, પોકડ રૂપિયામાં અને બીજું વસ્તુ એટલે કે મિલકતમાં. ભાગીદારીની મૂડી બે પ્રકારે લાવી શકે છે, ધ્યાન રાખજો બાળકો. એક, રોકડ રૂપિયામાં બી મૂડી તરીકે લાવી શકે છે અને સેકન્ડ વસ્તુમાં કે મિલકતમાં. સિમ્પલ લોજિક છે, સમજી લો બાળકો. કોઈ પણ ભાગીદાર પોતાના ઘરેથી વસ્તુ અથવા રોકડ રૂપિયા ધંધામાં લાવશે તો એને આપણે કહીશું મૂડી. સિમ્પલ વસ્તુ દોસ્તો સમજી લો કે કોઈ પણ ભાગીદાર પોતાના ઘરેથી વસ્તુ અથવા રોકડ રૂપિયા ધંધામાં લાવશે તો એને આપણે કહીશું મૂડી. નેક્સ્ટ, મૂડી પર વ્યાજ. તો મૂડી પર વ્યાજ આપણે કેવી રીતે ચૂકવવાનું છે દોસ્તો? ભાગીદારો ધંધામાં મૂડી રોકશે અને એ મૂડી પર ભાગીદારો શું, ભાગીદારોને શું મળશે? મૂડી પર વ્યાજ મળશે. મૂડી પર વ્યાજ કઈ રીતે શોધવું એના દાખલા આપણે ઓલરેડી કરવાના છે, એટલે અત્યારે ડીપમાં નહીં જઈએ. ઇનશોર્ટ, કે ભાગીદાર કોઈ પણ રૂપિયા રોકશે તો એની ઉપર એને શું મળશે? વ્યાજ મળશે. નેક્સ્ટ પોઈન્ટ ભવ્ય, નેક્સ્ટ પોઈન્ટ ઉપાડ. ઉપાડ, ઉપાડ મૂડી કરતા તદ્દન ઊંધું છે બાળકો. જો કોઈ પણ ભાગીદાર ધંધામાંથી પોતાના ઘરે એટલે કે પર્સનલ પર્પઝ માટે, પોતાના અંગત ઉપયોગ માટે રોકડા રૂપિયા અથવા વસ્તુ લઈ જશે તો તેને આપણે શું કહીશું? કઈ રીતે ઓળખીશું? ઉપાડ તરીકે ઓળખીશું. ઘરેથી ધંધામાં લાવે તો મૂડી, ધંધામાંથી ઘરે લઈ જાય તો તેને ઉપાડ કહીશું. હવે ઉપાડ પર વ્યાજ, પોઈન્ટ નંબર 8. જેમ મૂડી પર વ્યાજ ગણીએ છીએ તેમ ઉપાડ પર વ્યાજ ગણવાનું હોય છે બાળકો. ઉપાડ પર વ્યાજ શોધવાના દાખલા પણ આપણે આગળ ડિટેલમાં કરવાના છે, એટલે
આમાં એટલું જ તમારે યાદ રાખવાનું છે કે ભાગીદાર ઉપાડ કરે તો એના પર વ્યાજ ગણવાનું હોય છે. પોઈન્ટ નંબર 8, પોઈન્ટ નંબર 8 છે. અને જો પ્રમાણ ન આપ્યું હોય તો બાળકો સરખા ભાગીદારોને સરખા પ્રમાણમાં એની વહેંચણી કરીશું. સમજણ પડી જાય એવું છે. પોઈન્ટ નંબર 10 ની વાત કરું તો પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું. પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું. ભાગીદારોને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું એની જોગવાઈ પણ ભાગીદારી કરારનામામાં હશે તો એ લોકોને પગાર, કમિશન, બોનસ કે મહેનતાણું આપી શકાય. પણ જો જોગવાઈ ન હોય તો, જોગવાઈ ન હોય તો પછી કંઈ પણ આપવાની જરૂર રહેતી નથી બાળકો. નેક્સ્ટ પોઈન્ટ ની વાત કરું, 11મો પોઈન્ટ, મોસ્ટ આઈએમપી, વેરી મોસ્ટ આઈએમપી. એક એમસીક્યુ શાયદ અહીંયા બી આવી શકે છે એ. અને આ દરેક ચેપ્ટર ની અંદર આ પોઈન્ટ બહુ જ અગત્યનો છે, તો આ પોઈન્ટ આપણે થોડો ડિટેલમાં સમજીશું. કેમ કે આ પોઈન્ટ એટલો જ મોસ્ટ આઈએમપી છે કે હરેક ચેપ્ટર ની અંદર આ પોઈન્ટ આપણને આવશે વચ્ચે, અને આપણને વચ્ચે નડે નહીં. એના માટે આપણે આ ડિટેલમાં જઈશું આ પોઈન્ટ પાછળ. કે ભાગીદારી, ભાગીદારે પેઢીને આપેલ લોન પર વ્યાજ, વેરી વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. આગળના દરેક ચેપ્ટર ની અંદર તમને આની જરૂર પડશે, પડશે, પડશે ને પડશે. તો ધ્યાનથી સાંભળશો, કોઈ એક ભાગીદાર છે, એક્ઝામ્પલ રૂપે એક એક્ઝામ્પલ લઈએ, કોઈ એક ભાગીદાર છે, તેનું નામ અજય છે. અજય પેઢીને લોન આપે છે, પેઢીને પૈસાની જરૂર પડી, બેંકમાંથી લોન લેવી, એના કરતા અજય એવું કહ્યું કે હું લોન આપવા તૈયાર છું. તો અજય પેઢીને લોન આપે છે. દોસ્તો, અજય ગમે તેટલા રૂપિયા લોન આપશે, પેઢીએ એ લોન પર કમ્પલસરીલી 6% વ્યાજ ચૂકવવું પડશે. કેટલું? કમ્પલસરીલી 6% લેખે વ્યાજ ચૂકવવું પડશે પેઢીએ. કોઈ પણ ભાગીદાર જો પેઢીને લોન આપે, આ ધ્યાનથી બહુ અગત્યનો પોઈન્ટ છે, કોઈ પણ ભાગીદાર જો પેઢીને લોન આપે તો તમને કહેવામાં આવ્યું હોય કે ના આવ્યું હોય, કોઈ પણ ભાગીદાર પેઢીને લોન આપે તો તમને કહેવામાં આવ્યું હોય કે ના આપ્યું હોય, કોઈ પણ દાખલાની અંદર કહેવામાં આવ્યું હોય કે ના આવ્યું હોય, કમ્પલસરી બાળકો કાન ખોલીને સાંભળી લેજો, કમ્પલસરીલી 6% લેખે વ્યાજની ચૂકવણી કરવી પડશે. ક્યારે? જો પેઢીને લોન આપતો હોય તો, જો કોઈ ભાગીદાર પેઢીને લોન આપતો હોય તો આવા સંજોગોની અંદર 6% લેખે વ્યાજની ચૂકવણી કમ્પલસરી છે. હવે તમને પ્રશ્ન એ ઉભો થતો હશે કે પેઢી ભાગીદારને લોન આપે તો, ભાગીદાર પેઢીને લોન આપે તો 6% સમજી લીધું, પણ પ્રશ્ન એ ઉભો થાય કે પેઢી ભાગીદારને લોન આપે તો. એવા સંજોગોમાં બાળકો આપણે કાંઈ કરવાની જરૂર નથી. 6% વાળો નિયમ ફક્ત ભાગીદાર પેઢીને લોન આપે એની માટે જ છે. જો પેઢી ભાગીદારને લોન આપે તો એની માટે કાયદાની અંદર કોઈ જોગવાઈ નથી, એટલે એના માટે આપણે ટેન્શન કરવાની જરૂર નથી. ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું છે બાળકો કે ભાગીદાર પેઢીને લોન આપે તો કોઈ પણ સંજોગોની અંદર 6% લેખે વ્યાજ ગણવાનું છે. આગળનો નેક્સ્ટ પોઈન્ટ નંબર 12, પાગડી. પાગડી એ આખું ત્રીજું ચેપ્ટર છે આપણા આપણા બુક્સ ની અંદર, એકાઉન્ટ ની ચોપડી ની અંદર ભાગ નંબર, ભાગમાં ત્રીજું ચેપ્ટર ઉપર છે પાગડી. પાગડી જે છે એ ત્રીજા ચેપ્ટરમાં બધું જ ડિટેલમાં આપ્યું છે. પાગડી કઈ રીતની શોધવી, એનો અલગ અલગ રીત નંબર,
चेप्टर त्रण नी अंदर आपने आपेली छे बाळको। तो बाळको पागड़ी एटले धंधानी बजारनी प्रतिष्ठा मूल्य धरावती अदृश्य मिलकत। सिंपल डेफिनेशन बाळको, पागड़ी एटले धंधानी बजारमां प्रतिष्ठानुं मूल्य धरावती अदृश्य मिलकत। एटले के तमारा बिजनेसनी मार्केटनी अंदर केटली रेप्युटेशन छे एने कहेवाय छे पागड़ी। पागड़ी एक केवी मिलकत छे, अदृश्य मिलकत छे। एमसीक्यू नी अंदर कदाच विचारी सके, क्या भी आडू ओडू पूछी सके, अदृश्य मिलकत जेने कोई जेने जोई सकाती नथी के एने टच भी करी सकाती नथी। હવે સોરી એક કોલ આવે તો જે પોઈન્ટ નંબર 13મો પ્રવેશ અને નિવૃત્ત આ ભી બહુ બરોબર એની અંદર વાત કરીએ પ્રવેશ પહેલા તો પ્રવેશ વિશે વાત કરીશું પ્રવેશ માટે આપણે भागीदारी निवृत्ति नु आखे आखु चेप्टर आपेलु छे आपणे भाग वन नी अंदर एकाउंट नी अंदर। इन शोर्ट हमणा तमारे एटलुं ज याद राखवानुं छे કે બે ભાગીદારો ઓલરેડી બિઝનેસમાં છે। ધ્યાન રાખજો, ભાગીદારી પ્રવેશની વાત કરું છું, બે ભાગીદારો ઓલરેડી છે બિઝનેસની અંદર અને કોઈ નવો ભાગીદાર ધંધામાં જોડાય છે, જે આપણે ચિત્રમાં આપેલું છે બે ભાગીદાર છે અને નવો ભાગીદાર જોડાય છે તો એને કહેવાય છે ભાગીદારી પ્રવેશ। કે આપણા ધંધાની અંદર કોઈ નવો ભાગીદાર પ્રવેશ થયો અને આગળ જોઈએ ત્રણ ભાગીદાર હાલમાં છે। નિવૃત્તિની વાત કરીએ તો ત્રણ ભાગીદાર છે અને એમાં કોઈ એક ભાગીદાર રિટાયર્ડ થાય છે, એટલે કે ધંધો છોડીને જાય છે, તો એને કહેવાશે ભાગીદારી નિવૃત્તિ બાળકો। બરોબર, આગળ જોઈશું ભાગીદારી પેઢીનું વિસર્જન બાળકો, મોસ્ટ અગત્યનું ચેપ્ટર છે અને આ બી એકાઉન્ટના ભાગ 1 ની અંદર ચેપ્ટર નંબર 7 ભાગીદારી પેઢીનું વિસર્જન છે આપણું, જે ચેપ્ટર નંબર 7 ની અંદર આપણે વિસર્જન શીખવાના છીએ, એની અંદર આપણે આમનો જ શીખવાના છીએ। તો પેઢીનું વિસર્જન એટલે કે જ્યારે પણ ભાગીદારી પેઢીનો ધંધો બંધ થશે ત્યારે પેઢી બંધ કરવામાં આવશે અને એને કહેવાશે શું, ભાગીદારી પેઢીનું વિસર્જન બાળકો। વિસર્જન વખતે પેઢીની બધી જ મિલકતો વેચી દેવાની, પેઢીની બધી જ મિલકતો વેચીને દેવાની ચૂકવણી કરવામાં આવશે। આગળ આપણે પહેલા બી જોયું હતું પેઢીની બધી મિલકતો વેચી અને પેઢીનું જે દેવું છે એ દેવાની ચૂકવણી કરવામાં આવશે અને ચૂકવણી કરવામાં આવશે। તો બાળકો અહીંયા 14 પોઈન્ટ ભાગીદારી કરારનામાના જે છે, જે કઈ પણ વિગતો છે, જે કઈ પણ બાબતો છે અહીંયા કમ્પ્લીટ થાય છે, કારણ કે ભાગીદારીનું ક્લોઝ કરીએ એટલે વિસર્જન થાય અને આ બધા જ ભાગીદારી વિશેના, ભાગીદારી પેઢી વિશેના કરારનામાના છે અને ભાગ 1 એકાઉન્ટન્સી ની અંદર જેટલું બી આવે છે એ બધું જ દરેક ચેપ્ટર નું અહીંયા ડિટેલ અંદર આવેલી છે। તો બાળકો થોડી હવે સામાન્ય ડિસ્કસ કરીશું આના વિશેની, એ હું તમને કહું બાળકો। હવે આપણે જોવાનું છે એક નાનકડો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જ્યારે ભાગીદારી કરારનામું છે
પણ જ્યારે ભાગીદારી કરારનામું નથી કરેલું, સમજો મિત્રો, ભાગીદારી કરારનામું છે તો આ પોઈન્ટો અગત્યના છે, પણ ભાગીદારી કરારનામું નથી કર્યું, મૌખિક કરાર છે તો નથી કરેલું, એનો મતલબ કે ભાગીદારી પેઢી તો છે, અજય અને વિજય એ બંને ભાગીદાર કરારનામું કરેલું નથી. બાળકો, ભાગીદારી પેઢીનું કરારનામું કરેલું નથી એનો મતલબ કે બંને વચ્ચે કોઈ પણ જાતનો લેખિત કરાર નથી. બાળકો, લેખિત કરાર નથી તો આવા સંજોગોની અંદર શું કરવું જોઈએ? બાળકો, તો આપણે કાયદો, આપણને કાયદો આપણને શું કહે છે? કાયદો આપણને એવું કહે છે કે ભાગીદારી કરારનામું કરેલ ના હોય તો મૂડી પર વ્યાજ આપી શકાય નહીં. જો ભાગીદાર ના હોય તો મૂડી પર વ્યાજ આપી શકાય નહીં. લેખિત કરાર નહીં હોય તો મૂડી પર વ્યાજ આપી શકાશે નહીં. આગળ જઈએ તો ઉપાડ પર પણ વ્યાજ ગણી શકાશે નહીં, કેમ કે કરારનામું કરેલું જ નથી તો આપી શકાય નહીં. કોઈ ટકા આપેલ નથી, કોઈ ટકા નથી આપેલા, આપણે ઉપાડ પર વ્યાજ ગણી શકીશું નહીં. બાળકો, કરારનામું ના હોય, લેખિત કરાર ના હોય તો નફો કે નુકસાન કયા પ્રમાણમાં વેચ્યું? દરેક ભાગીદારીના સરખા પ્રમાણમાં વેચવામાં આવશે બાળકો, કેમ કે આપણી પાસે કોઈ પ્રમાણ જ છે નહીં, પ્રમાણ છે જ નહીં, અને પ્રમાણ નથી એટલે નફો કે ખોટ હંમેશા સરખા પ્રમાણમાં જ વેચાશે. બાળકો, આગળની વાત કરું તો ભાગીદારોને પગાર, બોનસ, કમિશન, મહેનતાણું, ભાગીદારોને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું કશું જ મળશે નહીં. કેમ નહીં મળે? કેમ કે આપણી પાસે લેખિત કરાર છે જ નહીં, એમાં કઈ લખેલું જ છે જ નહીં, કઈ નક્કી થયું જ નથી, એટલે પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું પણ ભાગીદારોને આપી શકાશે નહીં. બાળકો, એટલે હમણાં જ આપણે ડિસ્કસ કર્યો કે જ્યારે કોઈ ભાગીદાર પેઢીને લોન આપે, બહુ જ અગત્યનો આ પોઈન્ટ, દરેકને લાગુ પડે છે, મૌખિક કરાર હોય કે લેખિત કરાર હોય. બાળકો, અહીંયા ધ્યાનથી સાંભળજો, હમણાં જ ડિટેલમાં વાત કરી, મોસ્ટ આઈએમપી છે. જ્યારે કોઈ ભાગીદાર પેઢીને લોન આપે છે ત્યારે કમ્પલસરી ભાગીદારી કરારનામું હોય કે ન હોય, કમ્પલસરીલી 6% લેખે જે તે ભાગીદારને વ્યાજની ચૂકવણી કરવી પડશે. એનો મતલબ શું? કરારનામું ના હોય તો પણ મૂડી પર વ્યાજ નહીં આપવાનું, ઉબાડ પર વ્યાજ નહીં આપવાનું, ભાગીદારને પગાર, બોનસ, કમિશન કે મહેનતાણું નહીં આપવાનું. પણ જો ભાગીદાર પેઢીને લોન આપી હોય તો કમ્પલસરીલી ભાગીદારને 6% લેખે વ્યાજની ચૂકવણી કરવી પડશે. આ બહુ જ અગત્યનો પોઈન્ટ છે, હરેક ચેપ્ટરમાં આપણને આગળ આવવાનો છે, નડવાનો છે, એટલે બહુ જ ધ્યાન આપવાનું કે ભાગીદાર પેઢીને લોન આપે તો 6% લેખે વ્યાજ ગણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બંને પોઈન્ટ કમ્પ્લીટ થાય છે. આગળ આપણે જોવાનું છે મૂડી ખાતા રાખવાની પદ્ધતિઓ, કે ભાગીદારી પેઢીની અંદર કઈ કઈ પદ્ધતિ મૂડી રાખી શકાય એના વિશે નેક્સ્ટ લેક્ચરમાં, એટલે આજે નહીં તો કાલે નહીં તો પરમ દિવસે આપણે એ જોઈશું. એનું રીઝન એક જ છે કે મૂડી ખાતા ભાગીદારી પ્રવેશ હોય, ભાગીદારી નિવૃત્તિ હોય કે દરેક જગ્યાએ આવવાના છે, તો એની એક સિમ્પલ બેઝિક આપણે સમજી લઈશું. કોઈ ટીચર્સ આ બેઝિક બતાવતો નથી, સિમ્પલ વાત કરી અને દાખલા ગણવાની ચાલુ થઈ જાય છે. પ્રેક્ટિકલ ગણવાનું, પ્રેક્ટિકલ હર કોઈને મજા આવતી હોય, દાખલા ગણવા હરેકને મજા આવતી હોય, કારણ કે દરેકને સિમ્પલલી ઇઝીલી વ્યાજ ગણવાનું આ બધું એટલું સિમ્પલ છે કે આપણને દાખલાનો જવાબ આરામથી આવી જતો હોય છે, આવી જાય
એટલે આપણને મજા પડી જાય. પણ બાળકો, આપણે કોમર્સ લીધું છે તો આગળ 12th પછી બી કોઈ પ્રોફેશનલ કોર્સમાં જઈએ તો પણ જે કોમર્સનો બેઝિક છે, ભાગીદારીનો બેઝિક છે, એ ડિટેલ સમજીશું તો ભાગીદારી પ્રવેશ, ભાગીદારી નિવૃત્તિ, ભાગીદારી વિસર્જન એકદમ થઈ જશે. એટલા માટે હું આના પર ભાર આપવા જઈ રહ્યો છું. મેં પર્સનલ રસ લઈને આ પ્રેઝન્ટેશન બનાવ્યું છે અને આગળનું પ્રેઝન્ટેશન બી તૈયાર છે. તો આગળ આપણે કાલે સેટ થાય તો કાલે, પણ મેક્સિમમ રાત્રે અત્યારે બધા જ ઘરે હોઈએ, પેરેન્ટ્સ બી ઘરે હોય, અને પેરેન્ટ્સ બી ઘરે હોય તો આપણે દરેક વિદ્યાર્થી મિત્રો આપણે પેરેન્ટ જોડે બી બેસી શકીએ, પેરેન્ટ્સ બી આપણી આ પ્રેઝન્ટેશન જુએ, આપણા દાખલા બી જોઈએ, આપણું એકાઉન્ટન્સી બી જુએ, અને એ જોયા પછી કદાચ મારું કામ બહુ ઈઝી થઈ જાય. કારણ કે જે અહીંયા બી પેરેન્ટ જોતા હોય તો પેરેન્ટ્સ બી તમને કઈક નોલેજ આપી શકે, કારણ કે લગભગ દરેકના ઘરમાં ગ્રેજ્યુએશન, બીકોમ ગ્રેજ્યુએશન કોમર્સ ફિલ્ડથી લગભગ દરેકના પેરેન્ટ્સ ઘરે હોય છે કોમર્સ ફિલ્ડથી. તો મારું કામ આ પ્રેઝન્ટેશન અને આ કામ એકાઉન્ટન્સીનું જોયા પછી બાળક ઇઝીલી સમજાવી શકે, પેરેન્ટ્સ તમને બી સમજાવી શકે, અને તેમ છતાં બી કઈ પોઈન્ટ પ્રોબ્લેમ છે તો હું માનું છું કે મારો મોબાઈલ નંબર હરેક બાળકો જોડે છે. એની ટાઈમ કોલ કરશે, એની ટાઈમ હું તો મળી શકીશ એન્ટ્રી અને કોઈ બી ટોપિક. કારણ કે હું ડિટેલમાં એટલા માટે જઈ શકું છું કે મેં મારું સ્ટડી, ખુદનું સ્ટડી ઇન્ટર સીએ તક છે, ફાઇનલ બી છે, પણ ફાઇનલનું સેકન્ડ ગ્રુપ ક્લિયર નથી, એટલું જ બાકી છે. ટૂંકમાં કહી શકું કે સેકન્ડ ગ્રુપમાં થોડું ફેલનું આવેલું, 2-4 માર્ક્સ ઉપર નીચે છે. પછી આપણે કોઈ એક્ઝામ આપી નથી, પણ સીએ ઇન્ટર સુધી તો આપણું ક્લિયર છે. એટલે આ દરેક પોઈન્ટ તમને ડિટેલમાં લઈ જઈ શકીએ છીએ. ટૂંકમાં નથી ફાવતું તો પર્સનલ કોલ કરજો, કંઈ પણ પૂછવું છે, કંઈ પણ શીખવું છે તો આપ ફોન કરીને ક્લાસ ઉપર આવશો તો બી પર્સનલ 1-to-1 હું શીખવાડી શકીશ. પર્સનલ એ ફિઝિકલ રીતે ડાયરેક્ટ, પણ એક સાથે 4-5 કે 10 સ્ટુડન્ટ આવશો તો એ આવકાર્ય નથી. સિંગલ કોલ કરશો તો હું તમને ટાઈમ બી આપીશ, 1-to-1 પર્સનલી મળીને આપણે સોલ્યુશન કરી લઈશું. થેન્ક યુ બાળકો. જો આ પ્રેઝન્ટેશન કે આ પોઈન્ટની અંદર, આ હરેક પોઈન્ટની અંદર કદાચ કોઈ પોઈન્ટમાં તમને સમજણ ન પડી હોય, કંઈ પણ ન પડી હોય, તો નો સર, યસ સર, નો સર કોમેન્ટ બોક્સમાં આપ લખી શકો છો તો હું અત્યારે જોઈ શકું કે મેં જે તમને તમારી સામે પ્રેઝન્ટ કર્યું છે, જે લેક્ચર આપણે ઓનલાઈન લીધો છે, ઝૂમ લાઈવ લેક્ચર લીધો છે, તો એની અંદર તમને ખબર પડી. જો ખબર પડી હોય તો યસ કોમેન્ટ બોક્સમાં લખી અને મને જણાવી શકો છો બાળકો. થોડું કોમેન્ટ બોક્સમાં જો ના ખબર પડી હોય તો નો બી લખી શકો છો, તો આપ જરા યસ યા નો લખી અને જરા મને કહો. બાળકો કોમેન્ટ બોક્સ જડશે અંદર ઝૂમ મીટિંગ ની અંદર, યસ ઓર નો જે બી લખો તો લખી શકો છો.